ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ગરમી માટે ઠંડુ ઠંડુ કાચી કેરી અને તરબૂચનું શરબત। તો આ બંને શરબત તમે ફક્ત 10 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને પીવામાં તો બહુ જ ટેસ્ટી લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। એકદમ ટેસ્ટી એવું શરબત બનાવવા માટે આપણે સૌથી પહેલા તો બાઉલમાં 100 ગ્રામ જેટલો ગોળ સમારીને તૈયાર કરીશું। અને જો તમે કપથી મેઝર કરો તો 1/4 કપ અને ઉપર 2 ટેબલ સ્પૂન જેટલો આપણે શરબત બનાવવા માટે ગોળ લઈશું। તો આટલા માપમાંથી તમારા મીડિયમ સાઇઝના 6 ગ્લાસ જેટલો શરબત બનીને તૈયાર થશે। તો તમારે એ પ્રમાણેનું માપ લેવાનું। તો બિલકુલ આ જ રીતે આપણે 100 ગ્રામ જેટલો ગોળ સમારીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બિલકુલ આ જ રીતે 100 ગ્રામ જેટલો ગોળ સમારીને તૈયાર કરી લીધો છે। તો હવે તેમાં 4 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું। તો અહીંયા જો તમે ખાંડનો ઉપયોગ ના કરવા માંગતા હોય તો તેની જગ્યાએ 4 ટેબલ સ્પૂન જેટલી સાકરને મિક્સર જારમાં ક્રશ કરીને તેનો પાવડર બનાવીને પણ ઉપયોગ કરી શકો છો। અને જો તમે ખાંડ કે સાકર બંનેમાંથી કોઈ પણ વસ્તુ ના લેવા માંગતા હોય તો ગોળનો પણ શરબત બનાવી શકો છો। તમે જો ફક્ત ગોળમાંથી શરબત બનાવવા માંગતા હોય તો તમારે ગોળનું પ્રમાણ ડબલ કરી લેવાનું। તો હવે મેં અહીંયા 4 ટેબલ સ્પૂન જેટલી ખાંડ લઈ લીધી છે। હવે તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને બધી સામગ્રીઓને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો થોડીક જ વારમાં આપણે આ રીતે ગોળને હલાવીશું, એટલે તે એકદમ સરસ રીતે મેલ્ટ થવા લાગશે। તો જેટલો ગોળ મેલ્ટ થાય એટલો આપણે કરીશું અને બાકીનો જે રહી જાય તેને જ્યારે આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીશું ત્યારે તે એકદમ સારી રીતે ઓગળી જશે। તો અહીંયા તમે જોઈ શકો છો આપણો અડધો ગોળ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે। તો બાકીના ગોળને જ્યારે આપણે મિક્સર જારમાં ઉમેરીશું ત્યારે તે મેલ્ટ થઈ જશે। તો હવે બાઉલને આપણે સાઈડ ઉપર રાખીશું અને એક જ્યુસર લઈશું અને તેમાં 1/4 કપ જેટલા ફુદીનાના પાન એકદમ સારી રીતે ધોઈને ઉમેરીશું। 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું અને 5 થી 6 ડાળખા સહિત લીલા ધાણાને પણ આપણે એકદમ સારી રીતે વોશ કરીને ઉમેરી દઈશું। તો અહીંયા જો તમને ફુદીનાનો ફ્લેવર વધારે પસંદ હોય તો તમે 1 કપ જેટલો ફુદીનો પણ લઈ શકો છો। હવે તેમાં 2 લીંબુનો રસ નીચોવી દઈશું। તો આ શરબતમાં તમારે લીંબુનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે। તો હવે લીંબુ નીચોવી દીધા પછી આપણે બિલકુલ પાણી નથી ઉમેરવાનું, ઢાંકણ બંધ કરી દઈશું અને બધી સામગ્રીને આપણે એકદમ સારી રીતે ક્રશ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે બધી જ વસ્તુને એકદમ સારી રીતે ક્રશ કરી લીધું છે। તો તમારે તેમાં પાણી બિલકુલ નથી ઉમેરવાનું। હવે તેમાં અડધા કપ જેટલી ઝીણી કટ કરેલી કાચી કેરી ઉમેરી દઈશું। તો અહીંયા તમે કાગડા કેરી, તોતા કેરી કે કોઈ પણ કાચી કેરીનો ઉપયોગ કરી શકો છો અને તેના આ રીતે એકદમ ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના। તો હવે તેને પણ મિક્સર જારમાં ઉમેરી દઈશું અને હવે આપણે જે ગોળ ખાંડનું પાણી તૈયાર કરેલું તેને પણ આપણે ગોળ સહિત મિક્સર જારમાં ઉમેરીશું। 1/4 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। 1.5 થી 2 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરીશું। તો ચાટ મસાલાથી આ શરબતનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। 1/2 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરી દઈશું અને હવે ફરીથી આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને બધી વસ્તુને એકદમ સારી રીતે ક્રશ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સારી રીતે ક્રશ કરી લીધું છે। તો બિલકુલ પણ તમારા કેરીના ટુકડા ના રહી જાય એ રીતનું તમારે ક્રશ કરવાનું છે। હવે તેમાં 2 કપ જેટલું ઠંડુ પાણી ઉમેરી દઈશું અને હવે સાથે તેમાં અડધો કપ આઈસ ક્યુબ ઉમેરીશું। તો અહીંયા જો તમે આઈસ ક્યુબ ના ઉમેરવા માંગતા હોય તો 2.5 કપ જેટલું ઠંડુ પાણી પણ ઉમેરી શકો છો। હવે ફરીથી આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને ફરીથી બધી વસ્તુને એકદમ સારી રીતે ક્રશ કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે ક્રશ કરી લીધું છે અને આપણું એકદમ ટેસ્ટી એવું કાચી કેરી ફુદીનાનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે। આપણે તેમાં ફુદીનો અને લીલા ધાણા ઉમેરેલા, તેના લીધે એકદમ ગ્રીન એવું આપણું આ શરબત બનીને તૈયાર થશે। તો હવે બધા શરબતને આપણે આ રીતે ગળણીથી ગાળી લઈશું। તો અહીંયા જો તમે ગાળ્યા વગર ડાયરેક્ટ સર્વ કરવા માંગતા હોય તો ડાયરેક્ટ પણ કરી શકો છો
આ શરબતમાં ફાઇબરનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, પણ જો તમને પસંદ ના હોય તો તમે આ રીતે ગાળીને પણ શરબતને સર્વ કરી શકો છો. તો આ રીતે ચમચીથી હલાવતા જઈશું અને બધા શરબતને એકદમ સારી રીતે ગાળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા શરબતને ગાળીને તૈયાર કરી લીધું છે. તો આ રીતે જે કંઈ ફુદીના, ધાણા અને કાચી કેરીના રેસા હશે તે બધા જ અલગ થઈ જશે. અને હવે આ રીતે શરબતને ગાળી લીધા પછી એકવાર તમારે તેને સ્પૂનથી મિક્સ કરી લેવાનું અને ત્યાર પછી તમારે તેને ટેસ્ટ કરી લેવાનું. તમને કોઈ પણ વસ્તુ ઓછું લાગતું હોય તો તમે ઉમેરી શકો છો, પણ અહીંયા એકદમ પરફેક્ટ એવું અને એકદમ ટેસ્ટી એવું આપણું આ શરબત બનીને તૈયાર થયું છે. તો હવે આ શરબતને સર્વ કરવા માટે મેં 2 સર્વિંગ ગ્લાસ લીધા છે. હવે બંને ગ્લાસમાં આપણે આઈસ ક્યુબ ઉમેરી દઈશું અને હવે તેમાં આપણું બનાવેલું ઠંડુ ઠંડુ કાચી કેરી અને ફુદીનાનું શરબત ઉમેરીશું. તો આટલા માપમાંથી મીડિયમ સાઇઝના તમારા 6 થી 7 ગ્લાસ જેટલું શરબત બનીને તૈયાર થશે. અને હવે બંને ગ્લાસમાં આપણે ઉપરથી થોડોક ચાટ મસાલો છાંટી દઈશું. તો ગરમીની સિઝનમાં શરીરને ઠંડક આપે તેવું આ કાચી કેરી અને ફુદીનાનું શરબત તમે ઘરે ક્યારે ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી લાગશે અને ફક્ત 5 થી 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. અને હવે આપણે એકદમ ટેસ્ટી એવું 5 જ મિનિટમાં બની જાય તેવું તરબૂચનું ઠંડુ ઠંડુ શરબત બનાવીશું. આ શરબત પણ પીવામાં એકદમ ટેસ્ટી લાગશે. તો ચાલો બનાવીએ. તો હવે સૌથી પહેલા આપણે શરબતમાં નાખવા માટે તકમરિયા પલાળીને તૈયાર કરીશું. તો તેના માટે બાઉલમાં 1 ટેબલસ્પૂન તકમરિયા ઉમેરીશું અને હવે તેમાં પાણી ઉમેરીને આપણે સાઈડ ઉપર રાખીશું. એટલે જ્યાં સુધીમાં આપણે શરબત બનાવીશું ત્યાં સુધીમાં આપણા બધા જ તકમરિયા એકદમ સરસ એવા ફૂલી જશે. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને તેને સાઈડ ઉપર રાખીશું. અને હવે આપણે શરબત બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા 2 કપ ઝીણા કટ કરેલા તરબૂચના ટુકડા લઈ લીધા છે અને બધા જ તરબૂચમાંથી મેં બીનો ભાગ અલગ કરી લીધો છે. તો હવે એક મિક્સર જાર લઈશું અને આપણા બધા જ તરબૂચના ટુકડાને મિક્સર જારમાં ઉમેરી દઈશું. આટલા માપમાંથી તમારા મીડિયમ સાઇઝના 4 થી 5 ગ્લાસ શરબત બનીને તૈયાર થશે. હવે તેમાં 10 થી 15 ફુદીનાના પાન ઉમેરી દઈશું અને તેમાં 1 મોટા લીંબુનો રસ નીચોવી દઈશું. જો તમારું લીંબુ નાનું હોય તો તમારે 1.5 લીંબુનો રસ નીચોવી દેવાનો. અને હવે તેમાં 2 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. તો અહીંયા ગળ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. અને હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર ઉમેરી દઈશું. તો અહીંયા જો તમે અડધી ટીસ્પૂન જેટલો ચાટ મસાલો કે પછી અડધી ટીસ્પૂન જેટલો સંચર પાવડર ઉમેરવા માંગતા હોય તો એ પણ ઉમેરી શકો છો. તેનાથી પણ બહુ સરસ એવો ટેસ્ટ લાગશે, પણ હું નથી ઉમેરી રહી. હવે બધી જ વસ્તુને પીસવા માટે આપણે તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશું. અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે પીસી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે પીસી લીધું છે. તો હવે એક બાઉલ લઈશું અને આપણા બધા જ તરબૂચના શરબતને ગાળીને તૈયાર કરી લઈશું. તો આ રીતે ગળણીમાં ઉમેરીશું અને ઉપરથી ચમચીથી પ્રેસ કરતા જઈને આપણા બધા જ શરબતને ગાળી લઈશું. એટલે જે કંઈ તરબૂચના એક્સ્ટ્રા રેસા અને ફુદીનાના પાન હશે તે અલગ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા શરબતને ગાળી લીધો છે અને આ રીતે જે કંઈ એક્સ્ટ્રા રેસા હશે તે બધા જ અલગ થઈ જશે. તો આપણે પહેલા તરબૂચને પીસવા માટે ફક્ત 1 કપ જેટલા પાણીનો યુઝ કરેલો. તો હવે ફરીથી આપણે તેમાં 1 કપ જેટલું ઠંડુ ઠંડુ પાણી ઉપરથી ઉમેરી દઈશું. તો અહીંયા મેં ટોટલી 2 કપ જેટલા તરબૂચના સામે 2 કપ જેટલું પાણી લીધું છે. તો તમે જેટલું તરબૂચ લો એટલું તમારે પાણી લેવાનું છે. તો હવે તેને સાઈડ ઉપર રાખીશું અને આપણે તકમરિયા જોઈ લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે તરબૂચનો શરબત બનાવ્યો એટલી જ વારમાં આપણા બધા તકમરિયા એકદમ સરસ રીતે ફૂલીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ઠંડા ઠંડા તરબૂચના શરબતને સર્વ કરીશું. તો તેના માટે મેં અહીંયા 2 સર્વિંગ ગ્લાસ લઈ લીધા છે. હવે તેમાં આપણે આઈસ ક્યુબ ઉમેરીશું અને શરબત પીતી વખતે થોડાક ટુકડા તરબૂચના મોઢામાં આવે તેના માટે આપણે 1 ટીસ્પૂન જેટલા બંને ગ્લાસમાં ઝીણા કટ કરેલા તરબૂચના ટુકડા ઉમેરી દઈશું. બંને ગ્લાસમાં ઉપરથી થોડાક કટ કરેલા ફુદીનાના પાન ઉમેરીશું અને હવે આપણે જે તકમરિયા પલાળીને તૈયાર કરેલા બંને ગ્લાસમાં 1 ટીસ્પૂન જેટલા ઉમેરી દઈશું.
અને હવે ઉપરથી એકદમ ઠંડુ ઠંડુ એવું આપણું તરબૂચનું શરબત સર્વ કરીશું. ઉનાળાની સિઝનમાં શરીરને ઠંડક આપે તેવું એકદમ રિફ્રેશિંગ અને ટેસ્ટી આ તરબૂચનું શરબત તમે ઘરે ક્યારે ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી લાગશે અને ફક્ત 4 થી 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન આવશે. Thank you for watching.